અને સમાચારો સુરતથી, જ્યાં ડાયમંડ નગરીમાં દસ્તાવેજની અનોખી રીતે નોંધણી કરાઈ. સૌ પ્રથમવાર ચાંદીથી દસ્તાવેજની નોંધણી થશે. રીટા ચાંડક દુકાનની ચાંદીના દસ્તાવેજની નોંધણી કરાવશે. વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયા બુકમાં તેનો નોંધ લેવાશે. ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ અને લિમ્કા બુકમાં પણ તે નોંધણી કરાવશે. સુરતના અલથાન સબ રજિસ્ટર કચેરીમાં નોંધણી કરવામાં આવશે. દસ્તાવેજમાં 2600 ગ્રામ ચાંદી, 10 ગ્રામ સોનાનો સમાવેશ તેમજ 200 અમેરિકન ડાયમંડથી આ દસ્તાવેજ બનાવાયો છે. 4 મહિના આ દસ્તાવેજ બનાવવામાં લાગ્યા હતા. 8 લાખ દુકાનનો દસ્તાવેજ 8.81 લાખમાં તૈયાર થયો. આ અંગે વધુ માહિતી અમારા સંવાદદાતા પ્રજ્ઞેશ વ્યાસ આપી રહ્યા છે. પ્રજ્ઞેશ, ખૂબ જ આકર્ષક દસ્તાવેજ, સોના ચાંદી અને ડાયમંડથી મઢવામાં આવે છે દસ્તાવેજ. જાણવા માંગે છું કઈ રીતે યુનિક બન્યો છે આ દસ્તાવેજ? જી બિલકુલ, કહી શકાય કે જયારે ડાયમંડ નગરી તરીકે સુરત ઓળખાય છે ત્યારે ડાયમંડ નગરીમાં એક વિશેષ પ્રકારના દસ્તાવેજની નોંધણી આજે અલથાણ સબ રજિસ્ટ્રારની કચેરીમાં થઈ છે. આ દુકાનની કિંમત તો જંત્રી પ્રમાણે 8 લાખની જ છે, પરંતુ તેનો જે દસ્તાવેજ છે તેની વિશેષતા ખૂબ જ અલગ છે. 2.5 કિલો ચાંદી, 10 ગ્રામ સોનું અને સંસ્કૃત અને ગુજરાતી ભાષામાં આ દસ્તાવેજને ખાસ તૈયાર કરવામાં આવ્યું છે. છેલ્લા 4 મહિનાથી આની તૈયારીઓ ચાલી રહી હતી, આની સ્કેનિંગની પ્રોસેસ ચાલુ થઈ હતી. સ્કેનિંગ અને તમામ પ્રકારની તૈયારીઓ બાદ આજની તારીખે આ દસ્તાવેજને નોંધણી માટેની સમય આપવામાં આવ્યો હતો સબ રજિસ્ટ્રાર દ્વારા. અને આજે કહી શકાય છે કે એક અનોખો રેકોર્ડ સર્જાયો છે, કારણ કે સમગ્ર ભારતમાં આવો કોઈ પણ પ્રકારનો દસ્તાવેજ હજી સુધી નોંધાયો નથી. એટલે સોના ચાંદી અને હીરાથી બન્યો હોય અને સાથોસાથ કહી શકાય છે કે આ દસ્તાવેજને તૈયાર કરવા પાછળનો ખર્ચો પણ લગભગ 1.25 લાખ સુધીનો થયો છે. અને છેલ્લા 3 થી 4 મહિનાથી આના જે એડવોકેટ છે અરુણ ગુવાહાટી સહિતનું જે ફેમિલી છે કે જેમને આ દસ્તાવેજ તૈયાર કરાવ્યો છે એ તમામ તૈયારી કરી રહ્યા હતા. અને ફાઇનલી આજે જે દિવસની રાહ જોવાઈ રહી હતી તે સોના અને ચાંદીના દસ્તાવેજની આજે સબ રજિસ્ટ્રાર કચેરીમાં નોંધણી થઈ ગઈ છે. જી બિલકુલ, આભાર પ્રજ્ઞેશ. તો આખરે સોના ચાંદી અને હીરા જડી દસ્તાવેજની નોંધણી કરી લેવામાં આવી છે. 8 લાખ જંતી પ્રમાણે દુકાનનો ભાવ અને આ દસ્તાવેજ લગભગ 1.25 લાખ રૂપિયામાં તૈયાર કરવામાં આવ્યો છે. ચાંદીના અને ગોલ્ડમાં બનાવેલ છે અને ગુજરાત સ્ટેમ્પ એક્ટ મુજબ સ્કેન અને વેલ્યુએશન બંને થાય એ રીતે તમામ વ્યવસ્થા કરીને બનાવવામાં આવેલ છે. આ ગુજરાતમાં પ્રથમ 100 પ્રથમ છે આવો પ્રકારનો, અલગ પ્રકારનો છે.